બધી વાડી માથે બધી વાડીના કાગળની માલિકમાં રંગ ઢોલીનો હોય 5 દેવીઓ ફરતે એ દેજો મારા બાપ રાઈચો ડાકરું વિગાડે મા બાપ રાઈચો 4 પ્રજની માલિકા મવાડે મારા રાઈચનું નામ નો બદલાવું તો મને વિરવું દેવી રાત તમારા દેવી આજે બોલવા जैसे वाला भाई चंदू भाई मौज कराई हमारे भाण भाई वाला क्या नाम माली मां सऊद मारा बाप राइसे की देवी जी मारा बाप रात में देवी जी मत कलम खाए तो सही नाम खाए तारे पे रण देवी मेहमान पूछी करे दो आ ई माली मां सऊद ની ગાજી મત બિરાજમાન છે એટલે પ્રેમના તાતના બધાય ભાવ છે મારી માં સૌંદર્યના અમર કાયદે અમર વાતુએ વાલા એના 5 નામ લે વાલા કોઈ શબ્દની માલમાં ભૂલ પડે નામ બાળ બની મારી નાચ જાવે તમારા પગની રજ મિત્રો વાલા તારા ચરણે કુટી વંદન નામ હારું બોલજો કાન ધરજે મોં કાઢે ખારા શબ્દની માય વાળા બાપ मरवालो बिहामो मरवालो बिहामो बड़े मारो वालो बिहामो गावड़ी मारी जीवतानी जात्रा मारी भगवानी मुक्ति सत गावड़ी जीवतानी जात्रा कोने कहेवाय भगवानी मुक्ति कोने कहेवाय अरे हमारी देवाणु नाच पर गंगालो घाट बैठो श्री सुंदरवा सात का जगह पाथर पाए जे ये मारी नाच बस्ती जे दर्शन करे से इन जीवतानी यात्रा की जे मारी नाच અને મુવારી મુક્તિ કોને કીધી છે કોઈના હવા જે ખાસા હાટકા હોય દેવી બનાવો કરે લાવો લાવો તમારી વસ્તુ અને હવા જે હાટકા દેવી હાસા થાય लाओ बटाने सबसे दूर लाओ जगह की मालिका इन मुवानी मुक्ति में कौल देवी की से बात हमारा मौला कायदे ने मालिका हमारी बातों से बलिना मनीला जलानी साया हमारा बाप नी देवी मारी नवना कायदानी मालिका घनी मारी नेवाणु नाच की हाक से वाला और हूँ जो मानतो हो मारी नाच की मालिका तो 4 मारी नाच से मन हैया नो हाथ ना मन नो मान लीला चलो कायदो ये कुंडिया को बीजो कायदो झापड़िया को वाला तीजो कायदो गोरासवा को અને ચોથો કાયદો જાતમાં પૂરા 4 પાઉન્ડ જે રહે વાલા એ મારો હૈયાનો હાથનો મનનો માનવી સો બાપલા દેવીના વાલા જાય રે જેને મારી દેવી હારે વખતે વખતે જે વાતો કરાઈ છે ભલા કુંડિયા કુળનો તમે ચેકલિયા કુળનો અને આ જાપડિયા કુળનો હોત મારા ક્યાંય કાંઠે 12 ગામડે મારી સૌરની કલમનો હોતવાનો બીજો કાયદો કાકની માલિકા ગુરાસા કુળનો હોત તો મારો ચેકલિયા કુળ કાકની માલિકા નો મારા બાપ પથરોનો જાતો કાની ચોથો કાયદો जातवालिया को जिने वोल को मत ऊपर जासन वाला ये गांव ने हमारा बाप जाते हैं देवी ने ज्यादा रहना बाप जाओ मेरी बाई बुझी देवी तू
નવકર હારી ગઈ કહેવાય હો બા મારી માં લખેલા પ્રજાપતિ દેવી મારા બા જીરમ વાલમ દેવી આપણે છેડ હાલતા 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 છેટા જગ્યાએ મારે આવું છે પણ ઉપરથી આપણે હાલવી થોડા આ મારે સંસ્કૃત વાત હતા એ આપણે સાંભળ્યું છે એટલે આપણે હતા નહીં નાખી હા જ્યારે કળની દેવી મારી માં હગાય મારી માં દગાય તેની વાલા પરમારો શું હતા વાલા પરમાર હા આપણા જાતરિયા કુમરખાના ખાંભળ્યા પરમાર કળની દેવી મારી માં દગાય મારી માં હગાય આ ચિત્ર આવતા ઠાકર મારે અને મારી માં સમુદ્રની મારી માં વ્યાસની મારી માં જ્ઞાન પછી ભાંગલ ન રડવા તમને બધાને ખબર છે વ્યાણની વાતોની કાયદા વાતો પણ એમાં જે વ્યાણ છે ને જીવવાનો વ્યાણ એ વાહની વચ્ચે જે વધે ને એ વ્યાણને આપણે જરૂર છે કાયદાની આપણે જરૂર છે વાલા દીકરી મારી માલ કરી નહીં મોટી નહીં લાલસ મળે મારી માતા મારી મહાદત અને રામ લક્ષ્મણે જોયું તૂટી જશે મારી જાત તો ઘર મારી અને જ્યારે ભાગળ નર્મ જ્યારે પાવડું ને જ્યારે હાલતા જતા ત્યારે બાવડું જ્યારે હાલતા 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 મારી માં લકડી કાળો બગડાટ કરે છે પૈસા લાવડા પાડે છે ખાવો પાત્ર વજન બાળક રહેવા મારી રહે બાર આંગળ નથી અને એમ કહેવાય છે કે હાલતા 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 ગામની માલિકા સોરો આવ્યો અને તેની મગની માલિકા મારીમાં લખડીએ વ્યાણ ગાય અમારે મારી સહે સવારના નાકાની દેવી મારી મૂંગલી પાવઈના ભગવા બેઠી દેવી મારી માં વ્યાજની બાપ આ ભાગલ નરની માલિકા હરિવા ભક્ત રાય અને તૂટી નાને મારી હગાય તમારી હગત દેવી છે એને ભાણાની માતા તમને ભાગ આપી જો બા મારી બાળકની કદર ત્યારે કોઈ કીધું કે ભાઈ આ ભાગલ નથી આ તો નર પૂરો નર છે ત્યારે ખબર નહીં પડે અને તેથી મારા બાપ પૂરા સહેથી નહીં ભૂલ્યું જાઓ બેટા આનું તો પરમાણ નો આનું તો પહાડ નો આપું અને ચાર પરતની માતા નામ રહ્યું તો નામા ધરી તો રાજ્ય હું આપું ને તો મને હવે તો મને વ્યાસ મને ગાવે રાજ્ય ચલો બા મારા બાપ 7 વર્ષની રાજની ઉંમર થઈ ગઈ 7 વર્ષ હોય કે 8 વર્ષ હોય 9 હોય 10 હોય આ બી થોડી મારી પાસે નવરંગો માંડો ભાઈઓ નાખ્યો
દાદા ગોતરિયા એ જમાનામાં મારી પાસે ગોતરિયા કહેતા અત્યારે ક્યાં છે ગોતરિયા કહેવાય ભાઈઓ કહેવાય એની પણ જાતતા છે આગો ઉભો તમાશા જોવો ને એને ગોતરીઓ કહેવાય અને હારે રહી એને પોતાના હાથમાં હોમ છે ને એનો બાપનો દીકરો વાલો ગયો ભાઈ કેવો હો મારી ના થોડી જગત માતા નવરો મારો નાખ્યો છે અને મારા બહુને જાતા બહુને જાતર પર ખબર પડે મારી નાચ ગાતી બધાને ખબર બહુને જાતર કોને કહેવાય ચાર પોકડા 13 મોટે અને માથે સુધી કુકડો વાળો આવું મેં સાંભળ્યું છે બહુને જાતર હાથથી કરી અને આયા મારા બાપ રાજ્યના કરના નિવેદ આપેલા અને મારા બાપ રાજ્યને મારી માં લખીને ખબર પડી અને મારા બાપ રાજ્યને હઠ લીધી આજને માં આપણા બાપની દેવી ગાદીમાંથી બિરાજમાન થઈ છે નવરંગો માંડવ નાખ્યો છે હાલ થાકી થોડી હાલ માં અને તેથી મારી માં લકડી બોલે છે બાપ નહીં માયા નહીં મિલકત મારી પાસે સુખ ફરવાર વાળાની મારી પાસે રેત દેખાવો ગોખો લીધો હવા પાલી દાવો લીધો અને મારા બાપ રાજ્યના ઘરના દિવસ લઈ હુંડામાં નાખી એક હાથે દેખાવો ગોખો દોર્યો એક હાથે મારા બાપ રાજ્યનો દોર્યો અને થાકી થોડી સામે હાલી નીકળ્યા હો ભાઈ પાણી ભરે છે કારણ કે જાજા નાચી આપણે કાંકા પાણીના ભર્યા છે નવ ઘરે છે આવું કાંઈ નતું હવામાંથી હેલું ભરી મારી નાચને પાણી પાતા અજળી અને મદળી હજુ મંજુ મારી માં લખડીને મારા બાપ રાજ્યને ખરા એ વખતની મારી બા ગરીબ પરિસ્થિતિ વાલા અજળી મદળી અણખો કર્યો અણખો તો ગમે પ્રકારનો હોય માત્ર ખબર નથી પણ એ વખતની મારી અણખો કર્યો અને મ્યાણો માર્યું કે 12 બોકડા 13મો 10 14મો પોળો ખાધી તારું લીખાવું ગોગરું ખાય છે આવો જ્યાં ટકોરો બાદ મારી માં લખનું લીધું રહ્યું અમારી તું જાતી મેળાનો ભાગ લઈશ મેળાનો ઉત્તર લઈશ જહાજે મારા ભાગ વિરોધ ભાગ લીધી આટલે જ્યાં ટકોરા માર્યા તો મારા બાપ રાજ્યા પાસે મારી માં ગ્યાલડી મેળડી આવી ઊભી રહેવો સૌ પ્રથમ વ્યાસની ગુજાતમાં આવી અને પછી મારી માં મેળડી ગ્યાલડી ગુજાતમાં મારી લખડી રવાદ મને ટકોરો માર્યો મને મેળો માર્યો બતા अब गानियो मां औला हिस्सा नो लेवराव तामा फेरमा बेटा हवा के जो धर नो सलाऊ तो आ समय राज्य में नाल ले गया रे बोलू बेटा अला मैं हां मेरू से वाला अजा 4 काम ने मालपा जे मारी नाच की दीकरी होवारो છે ને આવે ને તાંબા ચીતોની ભેડી નો લેવો તાંબાના ચીતોના બેડા માથાને હલાય નહીં આવો હિસ લેવાય ને તાઈ નજરી બજરી હાંભરે હોવાલા તારી માટે ગાવડી છોડ દે મોટી આંબલી મોટા ઝાડ અને વડી વાડીના પટાગમની માલિકા રાજ્યના મુખ્ય મીઠાનો ગોકળો જુદે સુધી હવા પાલી તાવડો ખાય મારા રાજ્યના કદના નિવત બધા ખાય અને 4 વર્ષની માલિકાનું રાજ્યનું જો અમર નામ ન રાખું ને તો તમને ધનરાજ ચમરાજ દેવીને વિરમ વાલીની દેવીને તાજબ લઈને હો બાપ
અને એવા સમાજની માલમાં મારા બાપ રાજ્ય ભાઈ ખમા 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 કરતી દેવી બોલે છે મારીમાં લગાવતો હૃદય બોલે છે આ લાગણી ખરી એના રાત્રિ હાથના ભરવાડ મિત્રો મારા બાપ રાજ્ય ભાઈ દેવી બોલે છે પોકાર ખાના બોલે છે રાત્રિ હાથમાં ભરવાડ આવી ગયો ભલા રાત્રિ હાથમાં ભરવાડ આવી બોલે ડોશીમાં શું વાત છે આ તમે ખાવા નાખીને પગે લાગો છો મારો બાપ રાજ્ય શું છે વાત નાચીને દીકરી મારી માં લખતું બોલો ભાઈ અમારા દીકરા પાયે મારી દેવી કાળની દેવી ખાવા ઉતરી છે અને જમવાનું કહેશે હું બાય મારા શું સેવા કરીએ દીદી રાત્રિ હાથમાં ભરવા બોલો ડોશીમાં તમારી દેવી જો નાની ગરમી હોય તમારી દેવી જો ખાવું હોય તો પરમાન દેવું પડે બોર દેવું પડે આટલા જ્યાં ટકોરા રાત્રિ માર્યા તો સબસાના બાપ રાજ્ય ભાઈ પવનની ફૂટું બધી સૌસો કાળા કાચની સમૃદ્ધિ મારા બાપ રાજ્યની સમૃદ્ધિ આવી ગયું રે બાબા શું સમૃદ્ધિ પ્રમાણ માંગુ કે બીજું કાંઈ પ્રમાણ માંગવું છે મારે દેવી સ્વતંત્ર માણસ અમે ખાલી કુવી છે ખારો કૂવો છે ને એની મારી પાસે ખારું પાણી છે ખારું પાણી તો મીઠું કહે ને તો મારે તું રાજ્ય ભાઈ ખાવા ઉઠી ફાંસી બાબા મારી સમુદ્ર કાળા કાચની સમૃદ્ધિ મારી ચૌદ સિંહના નાકાની દેવી મારી માં સમૃદ્ધિ બોલે જા જા મારા ભરવાડિયા ખારી કુવીની મારી માં બોખ નાય પેલી બોચે ખારું પાણી અને બીજી બોચે તો મીઠા મેરા પડી બેઠું ન મારું તો તમારા રાજ્યના ભાઈ સૌની બહુ ઘણા હારી કે ધન્યવાદ મારા બાપ અને મારા બાપ રાજ્યને મહેમાન કરાય અમારી લકડી અમારો બાપ 9 મહિના તેરદાના થાય મારા રાપજાનું માઇન્ડ નાનું ભાઈ તો પુત્રનું ટેંગનું ન બતાવું તો બધી વાડીની માલમાં નીકળો ફોટો હાસો ફોટો કે દાબા મારા બાપ
શિમલા જીવલા રૂડિયા માતાની દેવી બા મારા બાપ જીવલાની દેવી જ્ઞાન હંમેશા વાતું હંમેશા કાયદા હંમેશા અલા જેથી ફુલસી પસંદિયા રૂડિયા મયો નવીન અતારે હાથો હામત ને માંડો મારી નાખ આ 5 દીકરા વાળા જ્યારે મારા બાપ જીવલા પાયે દેવી અને મારો બાપ જીવલો પર મારી મોટી વાડીઓ તને ગત બોલું નહીં મોટી વાડીઓ તમારી હાલતી થઈ ઝાપની માલકા મારી તો હાલતી થઈ અને રંગની માલકા આવી ચાર જગાવડી તને ગત બોલો તમારા બાપ જીવલા પાયે દેવી બોલો વાલા જીવલા હાલ કુંકાની જગ્યાની માલિકા હાલ અને શ્રાવણ વૈજતા બધા પિયા પાયા નાય સોતેલી દેવી શ્રાવણ વૈજતા બધા પિયા પાયા નાય અને 5 દેવીનું પુંત્ર માડી મારા બાપ રાજ્યનું પુંત્ર માડી મારા જીવલા ગોરજ ગળી ઓલી એટલો મણાણ બટા માય અને શ્રાવણની 17 સાયની માલિક વસંતદાદાની જ્યારે જેમનું નામ મારી માં જણાય ઝાપડિયાની દીકરી અને ઢાકણની માલિકો મારા બાપ ધરમસિંહના ઘરે હારે વાલા જખલિયા કોમની માલિક ઝાપડિયાની દીકરી જેણી કે વસંતના હાયરાની કેવી અને 5 ને 5 17ના હાયરા હોય છે 5 ઝાપડિયાની અને 12 જખલી અને 12 ને 5 17 સામાન વેચતા નાખે છે એક દિવસનો સમાજમાં થાય છે વાલા દૂધરી ગરિયા પવાળનો ફાધર અને દૂધરી ગરીની માલિકા મારો બાપ જીવડો દૂધરી ગરીની માલિકા એ વખતની માલિકા મિત્રો રડવા જતા હતા મારા બાપ જીવડો દૂધરી ગરીની માલિકા જેવું 2 દીકરા માલો મળ્યો મિત્રો ત્યારે હકુ મેર જે દરબાર હતા ને મારા હકુ મેર એને પીયુનો માર નહીં દસનો કોઈ પાર નહીં ઘણા વેદ ઘણા હાકીમ ઘણી દવા કરાવી ઘણા વેદ કરાવ્યો પણ પીડો મટે નહીં અને કોઈ માણસે કીધું કે બાપુ આવે એટલું લઈ લઈ જાઓ આવી જાય ઠેઠ ના આવશે મીઠાપરામાં આવી જાય છે આપણે તમને હિંગોળગઢ હોઈ જાય છે રમતા આપણે હા તારા હાથમાં જાય આગળ તારા હાથમાં સૌ મારી ગાવડી બાપ આવા જા કપાના મારે તો પવનની ફૂલ થઈ મારા બાપ જીવલા પાણી આવી ગયું અરે મારા જીવલા દે રે હક્કો મેમને 5 ધાડના દાણા બતા દે અરે હક્કો મેમનો તો દુઃખ પાણી ભણે ન પી જાવ તો તમે રાજ્ય જીવનની દેવી તાજે પ્લસ જા બા આ દુર્લી ઘરની માલિકા બને લો બોલા દરિયા પહાડની માલિકા જેવું હું સિયાયો લાગે હા ત્યારે મારા બાપ જીવવાની દેવી બોલે છે મારા બાપ રાજની દેવી બોલે છે આજે રીઝિકાની માલિકા જાતર લાવી અને ખૂંડો લાવીને બોલે છે મિત્રો અને માજે રાજ થઈ કશું સાંભળ જીવડો જાઉં એ મારી આ જાતર તો આવી જ્ઞાન આવ્યો કાયદો આવ્યો તે બોર્ડ પર હાસું મળે પણ આનું શું કરું બાબુ અરે મારા જીવલા શું કરે ગાવડી ટકોરો મારે અરે જીવલા તો વારું ન દોડાવું ને તો તમારા રાજ્યના ભાઈ કેવી ન કહેવાય જા બા હલો એ જમાનાની મારી પા અચ્છા પૂરો ભૂરિયાનું ડાવર છે તો દવાય છે ને ભૂરિયો હાથ હોય કહેવાય ભૂરિયો હાથ હોય જેથી આજે 200 સુરખાની માલ કર્યો ને
બસમાં લઈ અને દૂધે કરી હમણાં હારી નીકળેલો અને અહીંયા સપને આવી ગયું મારા બાપ જીવલાલ અમારો પાર થયો ને એટલે પૂરી હાથીઓ માથા જગાવીને બસમાં લઈ અને આવી જ્યારે કરિયા પડવાના પાદરમાં ઉભો રહ્યો દૂધી ગેટમાં જ્યારે ઉભો રહ્યો તારે મારો બાપ જીવલો ઓર્ડર કરે છે મારા બાપ માલ્યા અને મારા બાપ મહિલાને દા બેટા દેવીનો બસકો આવ્યો છે એટલે હા મૈયા કરો એટલે તો કરો મારા તેથી મારા બાપ રાજ્યની દેવીને મારા બાપ જીવલાની દેવીને મારા બાપ માલ્યો મહિલો હા મૈયા કરે હો બની ના મારા બાપ જીવલા પાણી મહેમાન કે દીકરી કુંડો ભાઈને ચાર હવાલા લઈને ત્યારે ઉભી રહી ત્યારે મારા બાપ જીવલા ભાઈ મારા જીવલા આ દૂધની ગરમી માલપા કુંડો ખાય આ કરિયા પવાના પાદની માલપા દૈત ખાય દૈત ભાંગી મારા જીવલા તો વારું ન દોડાવ મારા માલજાર મારી મહિલાની વસ્તીમાં તું નેગા તમને બધા સાયસ બનાવતા તો તમને મારી વાહ વાહ મારી ભૂલી ગયેલા મારી મહાગત આસરી રે મારી કૈયા પવાના આકાની રમવાની મારા મારી વાહ વાહ ધન્યવાદ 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 દેવી મારી માં દગાવડી કહેવાય જેથી જ્ઞાન તો હંમેશા વાતો તો હંમેશા વાલા આવી રીતે ગુરુની ગતિ મારી માં માજમ રાજ્ય કુંડો ખાય ગઈતા હું ગરી હકુ મેરતો દલ ખાઈ પાછા થોડું યાદ એક સમયમાં એવો સમય આવ્યો મિત્રો મારા બાપ જીવલાના સાંજે વરના વાળ એની એ બોળી આવી કહેવા છે 80-90 વર્ષની ઉંમર મારા બાપ જીવલાની જે કાયદા એ જીવવાના કાયદા બાપની સેવા કેવી કરી મારી લાજની સેવા કેવી કરી માવતરની સેવા કરવાનો વાળા તો તમારે બીજું કાંઈ જોતું નથી આયા કે નહીં 80-90 વર્ષની ઉંમર મારા બાપ જીવલાની થઈ ગઈ અને આખી અંધાપો આવી ગયેલો વાલા આવતા તો આખી અંધાપો કેવો ગટપણ આવી ગયેલો વાલા ગટપણ એ સમયે પુરખાના પાવામાં જગાવડી ખાવા હાથથી અને નાચેલા કહેવા મજા કે ભલાવાણા જીવા દાદા તો ખાટને હોતા જો તું શું કરસ ભાઈ માલિયા જ્યારે બરોબર માજ મરાજ પશુ પાંબર જીવડો દો થઈ ગયા પવન કોરો લઈ ગયા મારા બાપ જીવવાના તેડી એનું કુંડામર ક્યારે આવી આજે દગાવડીના પાવામાં તો લઈ જાય અને પરોઠે બાજુ મારો બાપ માલ્યો બે જાય અને ફળામાં મારા બાપ જીવલાનું માથું વાલા અને દગાઈ દેવીનું જનાવર લાવ્યું મારી માં દગાઈનું જનાવર લાવ્યું શું રહી ગયા દગાઈનું જનાવર જ્યારે હાલી ગયું અને જગર કહી જ્યારે મારા બાપ જીવલાને જ્યારે પિયાલા પાય છે મારો બાપ માલ્યો એક પિયાલો અને બીજો પિયાલો અને ત્રીજો પિયાલો જ્યારે સરજી મારી પ્રવેશ થયો વાલા ત્યારે આઈક્યુના પડાવ ખુલી ગયા મારા બાપ જીવલા આઈક્યુના પડાવ ખુલી અને ચોથા પિયાલામાં માં આવડી બોલી મારા બાપ જીવલા પાસે બોલી મારા માલિયા મારા મહિલા આ તુરકાની જગ્યાની માલિકા રાજ્યની મારી જીવલાની દેવીની સેવા કરી આ સેવાનું નામ થાય ગોળ જુગ જાય જુગમાં પાયો જાય ધરતીનો જલેસો નવલા તારા સાંદા સુરત ધરતીના બધા માજા મડા ત્યારે જીવના પાયે દુર્ખાના પાવા માથે આવડી બોલ મારી નાય પોરો મારે
માલ્ય રહ્યો એ માલ્યો સદાવશે, માલ્યો ભગીરથ છે, માલ્યો ભગેવ છે. જુગમાં જુગના પાયા જાય મારા માલ્ય તો અમર ગાવા કોના જગ્યાની માલિકા મોં ગભરાવું ને તો તમે રાજાની જીવન જીવન તાજો નિશ્ચય હલો દેવીની સેવા કરવાનું અને બાપની સેવા કરવાનું આ પરમાણીનું બળ. જ્યારે 12 વર્ષ મારા બાપ માલ્યા જે તપસ્યા કરી 12 વર્ષ મારા બાપ માલ્યાએ તપ કર્યું ને એનું ફળ મારા દેવી મારીમાં દગાવતી મારો બાપ જીવનો દાગ્યો આપણે મારો માલિયા આ જગ્યાની માલિકા તો અખંડ જુગનો વ્યવહાર્યો, અખંડ જુગનો વ્યવહાર્યો મારો માલ્યો, મારા માલ્યનો અખંડ જુગનો વ્યવહાર અને મારા માલ્યના વ્યવહારની માલિકા મારી વીણો તો વસ્તી ન વધારી દઉં ને તો આ સમયે જીવના પાયા દગાવડી મૂકવું અમારી ના. મહિલાની દેવીના તાજા દર્શન મારી વસ્તી મારી લાલ ગાવા જગત માથે જ્યારે દેવી જ્યારે દેવી હદ બેઠા નહીં કઠી જગત માથે મારા બાપ રાયતે દેવી મારી માં સવડ મારી મારે ગામની વ્યાસ હાલો બેટા આ ગઢના કાંગરા બેટા ગઢની જગ્યાની મારી માં હું રાયતે દેવી મોટા લખડી દેવી બોલું છું મારી વસ્તુ મારી એટલે બધા કાયદા પાલતી પાછી પડી જાવ બટા તો આવ્યું તો વખતે તો વાતો ન કરું રાયતે દેવી લખડી દીધી ટપોરો ભરાય મારી ના લખડીની દેવીને બધા ટપોરો ભરાય કોઈ મારી નાચવાની વસ્તીનો રાજ્યની દેવી બધા ટપોરો મારે અને આ સમયે બધા વ્યાણે વ્યાણે તો વખતે વખતે બધા હોકારો દઉં હા મળો મારી માં બટુ મેળડી દાદા નમસ્કાર મારા બાપ માંડવની દેવી મારી માં મટુની દેવી બાપ બટુ મેળડી કહેવાય મારી માં વાળવતી મારી માં પાંદડિયા દીકરો મારી દેવી નાના નાનાની દેવી મારી માં બટુના ગુલાબની દેવી
ભૂવા કોઈ નો થઈ જવાના હે હું તો મારીમાં મટું છે અને ફરિયાદ મારો બાપ માનણીયો છે વાલા એ મારા બાપ માનવની દેવી મારીમાં મટુની દેવી મારા બાપ જીવલા લાય જૈન દેવી જો દીકરો નાનું જૂનું ગાય જે ભાઈ આપણે ભણભાઈ અનિલ આપણે યાદ લાયસન્સ હોવું જોઈએ ભાઈ ગુરુવાજી મારી પાસે લાલ અક્ષર લાયસન્સ હોવું જોઈએ તો તમારી ગાડી પાટામાં ચાલે ને આઠ હોય ક્યારે પકડેલું કે નક્કી ન કહેવાય હા લાયસન્સ હોય તો તાવે જવાય તો બોકડા પીવાય તો પાટા પીવાય તો ગુણાય વાલા લાયસન્સ વગરની મારી પાસે જવાય કારણ કે હું ભૂવો નથી એટલે હું તો કહી શકું વાલા અમુક ભૂવા ભક્તો તમને ઓછું લાગતું છે માફ કરજો વાલા ગરીબ માણસ પણ વાલા હા ચંદુભાઈ બરાબર ને વાલા પણ દેવીએ જે કાયદો સીધો હોય દેવીએ જે દાવા પાક્યો હોય દેવીએ જે હિસાબ સીધો હોય એ જ પાસો થાય વાલા દેવીના ઇતિહાસ દેવીની વાત થાય નથી વાલા નાનું જૂનું ગાય વાલા ભાઈ બહુ જૂના ગયા દાદા આપણને નવું આવડતું મીઠા બનાવે આપણા વાલી